गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप जो डीसीसी में सीरीज चालू करी थी स्टार डेल्टा मेथड थी एक्जाम्पल सॉल्व करनी, एम आज आप चौथो दाखिल एक्जाम्पल जोशू। आ एक्जाम्पल में कई आ रीते आपने आपेलू है फिगर, राइट। ने अँ आपने एवं कीधु कि फाइंड द इक्विवेलेंट रेजिस्टेंस बिट्वीन ए एंड बी। अँ ए बी, आ ए अने बी वच्चे आपणे इक्विवेलेंट रेजिस्टन्स जोवानो छे, एटलो मतलब के आपणे इक्विवेलेंट रेजिस्टन्स फाइंड करवानो छे, राइट। हवे आपणे स्टार डेल्टा मेथडनो यूज करवानो छे, राइट। एटले पहेलू वस्तु आपणे अहींया क्या स्टार अथवा तो डेल्टा शोधवो पड़े, राइट। तो अहींया नीचेनो जे पोर्शन छे एमां आपणे कंईक डेल्टा देखाय छे, है ने, राइट। तो हवे आपणो पहेलू स्टेप शुं हशे कि जे आ डेल्टा छे एनु कन्वर्ट करी આપણે શેમાં કરીશું, સ્ટારમાં, રાઈટ। તો આપણું પહેલું સ્ટેપ નંબર વન, સ્ટેપ નંબર વન શું છે કે ભાઈ કન્વર્ટિંગ આ ડેલ્ટા બી સી ડી, ડેલ્ટા બી સી ડી એનું શેમાં કરીશું તો ટુ સ્ટાર બી સી ડી, રાઈટ। જે ડેલ્ટા બીસીડી છે એનું આપણે કન્વર્ટ કરીને શેમાં કરીશું, સ્ટાર બીસીડીમાં આપણે કન્વર્ટ કરીશું, રાઈટ। હવે સ્ટાર બીસીડીમાં આપણે કન્વર્ટ કરીશું તો એની ફિગર કંઈક એ આ રીતે બની જશે, જે આપણે જોઈએ। તો હવે આપણે શું કર્યું કે ભાઈ જે આ ડેલ્ટા હતું એનું કન્વર્ટ કરીને આપણે અહીંયા સ્ટાર પ્રમાણે કન્વર્ટ કર્યું છે, રાઈટ। તો હવે સ્ટાર પ્રમાણે કન્વર્ટ થઈ ગયું છે તો આપણે એનું નામ નિર્દેશન કરી દઈશું। તો કે અહીંયા આપણો શું હતું, તો કે આપણો આ એ પોઈન્ટ, આપણો બી પોઈન્ટ છે, રાઈટ। હવે આની વેલ્યુ કેટલી છે, તો કે 14 ઓહમ, આની વેલ્યુ પણ બદલાશે નહીં એટલે કે 7 ઓહમ। આપણો શું છે સી, આપણો કયો પોઈન્ટ છે ડી, રાઈટ। હવે આ 3 છે એની વેલ્યુ બદલાશે, રાઈટ। હવે આની વેલ્યુ કેટલી છે, તો કે આ 7 ઓહમ આપેલા છે। હવે આ 3 રેઝિસ્ટન્સ છે એની વેલ્યુ બદલાશે, કેમ કે આપણે જે ડેલ્ટા હતું એનું કન્વર્ટ સ્ટારમાં કર્યું, રાઈટ। હવે આના પહેલા મેં તમને એવું કીધું હતું કે જ્યારે ત્રણેય વેલ્યુ સમાન હોય, રાઈટ, કે ત્રણેય 3 રેઝિસ્ટન્સની વેલ્યુ સમાન હોય અને એનું આપણે ડેલ્ટામાંથી સ્ટારમાં કન્વર્ટ કરવાનું હોય તો એને કેટલા વારે ડિવાઈડ કરવાના, ડિવાઈડ બાય 3, રાઈટ। તો આની વેલ્યુ કેટલી આવશે, તો ભાઈ 14 છે આની વેલ્યુ, તો આની વેલ્યુ કેટલી આવશે, 14/3, આની વેલ્યુ પણ 14/3 અને આની પણ વેલ્યુ 14/3, રાઈટ। હવે આ જ વસ્તુ છે, હવે એને આપણે ફોર્મ્યુલામાં યુઝ કરીશું અને લાવીશું કે ભાઈ 14/3 ઓહમ આપણે રેઝિસ્ટન્સ મળે છે કે નહીં, રાઈટ। તો આપણે શું જોવાનું છે, આપણું શું છે, આપણો બી, અને આ પોઈન્ટ શું થઈ ગયું, ન્યુટ્રલ ઓ, રાઈટ। તો હવે આપણે ફોર્મ્યુલા વડે સૂત્ર લાવીશું, આર બી ઓ, કે ભાઈ આર બી ઓ આપણે 14/3 મળે એ તો આપણે ડાયરેક્ટ ખબર પડી કે, પણ ફોર્મ્યુલાને યુઝ કરીને કઈ રીતે આવશે, તો આપણે ડેલ્ટાનું કન્વર્ટ કરીને સ્ટારમાં સૂત્ર વાપરીએ તો આર બી સી ક્રોસ આર બી ડી છેદમાં આર બી સી પ્લસ આર સી ડી પ્લસ આર ડી બી, રાઈટ। હવે આ બંનેની વેલ્યુ કેટલું છે, 14/14, નીચે શું આવશે, 14+14+14, રાઈટ। હવે આનું આપણે સોલ્યુશન આપીશું તો કેટલા મળશે આપણે, 14/3 ઓહમ, રાઈટ, એક વેલ્યુ મળી ગઈ આપણે। પ્લસ એ જ પ્રમાણે આપણે આર શું લઈશું, આર સી ઓ,
राइट। हवे आर सीओ माटे शू थशे तो सेम सूत्र आर सी बी मल्टीप्लाय बाय आर सी डी अपॉन छेद में आर बी सी प्लस आर सी डी प्लस आर डी बी। आनु मूकीशू तो केटला थशे आनी वेल्यू 14 छे अने आनी पण वेल्यू 14 14 मल्टीप्लाय बाय 14 छेद में 14 प्लस 14 प्लस 14। हवे आनु आपणे सोल्यूशन करीशू तो केटलो थाय 14 बाय 3 ओहम राइट। तो भाई अहीं 14 गुणा 14 14 नो वर्ग थाय अने अहीं 14 14 दू 28 14 तरी 42 एनो ભાગાકાર કરીશું તો આપણે કેટલું મળશે 14 બાય 3 ઓહમ। એ જ પ્રમાણે આપણે આર શું લઈશું આર ડી ઓ તો એમાં સેમ ફોર્મ્યુલા આર સી ડી પ્લસ આર ડી બી આર બી સી પ્લસ આર સી ડી પ્લસ આર सेम 14 જ વેલ્યુ છે રાઈટ। તો આપણો આન્સર પણ કેવો આવશે એટલે કે 14 બાય 3 ઓ આ વેલ્યુ છે એ મે આ ફિગર ની અંદર પુટ કરી નાખી રાઈટ। હવે અહીંયા આટલું આપું થઈ ગયું કામ ઓકે। હવે નેક્સ્ટ વસ્તુ શું દેખાય છે કે ભાઈ આપણે આ 7 ઓહમ વાળી રેઝિસ્ટન્સ અને 14 બાય 3 ઓહમ રેઝિસ્ટન્સ આ 7 ઓહમ રેઝિસ્ટન્સ અને આ 14 બાય 3 ઓહમ રેઝિસ્ટન્સ રાઈટ। હું તમને માર્ક કરી આપું છું કે ભાઈ આ બે બ્રાન્ચ આ બંને એકબીજાના કેવા દેખાય છે સિરીઝમાં એ જ રીતે આ બંને પણ એકબીજાના કેવા છે સિરીઝમાં થાય રાઈટ। હવે સિરીઝમાં હોય તો શું થાય આપણે સિરીઝમાં સરવાળો થાય રાઈટ। તો હવે આપણે કઈ વેલ્યુ લેવી છે કે ભાઈ આપણે એ આખી વેલ્યુ લેવી છે રાઈટ કે ભાઈ એ ઓ આ વેલ્યુ લેવી છે રાઈટ એ ઓ તો આ વેલ્યુ માટે શું થશે આ બંને સિરીઝમાં છે તો બંનેનો શું થશે સરવાળો થશે રાઈટ। તો સરવાળો કંઈક આ રીતનો થશે આર એઓ બરાબર શું થશે તો કે આર એસી પ્લસ આર સીઓ આર એસી પ્લસ આર સીઓ રાઈટ। હવે એસી ની વેલ્યુ કેટલી છે તો કે 7 અને આની વેલ્યુ કેટલી છે તો કે 14 બાય 3 રાઈટ। 7 તરી કેટલા થાય 21 અને 21 પ્લસ 14 કેટલા થશે 21 ને 14 35 અને છેદમાં કેટલા આવશે આપણા 3 અને આ આપણો ઓહમ રાઈટ। તો આ બ્રાન્ચનો ઇક્વિલિયન્ટ રેઝિસ્ટન્સ કેટલો થઈ ગયો 35 બાય 3 ઓહમ। એ જ પ્રમાણે આપણે શું લઈશું આ એઓ આર એ ઓ હવે આ બ્રાન્ચ છે એ બ્રાન્ચનું પણ કેવું થશે સેમ એ જ રીતે આર એ ડી પ્લસ આર ડી ઓ આર એઓ ની વેલ્યુ કેટલી છે તો કે 7 આર ડીઓ ની વેલ્યુ કેટલી છે તો કે 14 બાય 3 તો સેમ 7 તરી 21 21 ને 14 35 અને છેદમાં 3 ઓ રાઈટ। તો હવે આનું આપણે સિમ્પ્લિફિકેશન કરીને આપણે આ બ્રાન્ચ લાવી દીધી રાઈટ। તો હવે આપણે આને ફિગરમાં પુટ કરી દઈએ કે ભાઈ આ જે છે એનું આપણે સિમ્પ્લિફિકેશન કર્યું સિરીઝમાં તો હવે આપણી નવી ફિગર છે એ કઈ કઈ રીતે બનશે જે ભાઈ આપણું વચ્ચેની જે બ્રાન્ચ છે એને તો સેમ રાખો આ જે બ્રાન્ચ હતું એનું આપણે શું કર્યું સિરીઝમાં કન્વર્ટ કરી નાખ્યું આ બે બ્રાન્ચ હતી એનું પણ આપણે શું કર્યું સિરીઝ કન્વર્ટ કરી નાખ્યું રાઈટ। તો હવે આપણે અહીંયા કઈ વેલ્યુ મળી કે ભાઈ આ કેટલા હતા તો આપણા જોડે 7 ઓહમ હતા આ કેટલા હતા 14 બાય 3 ઓહમ હતા આપણે આ કેટલા મળ્યા તો કે 35 બાય 3 ઓહમ રાઈટ અને આ પણ કેટલા મળ્યા આપણે 35 બાય 3 ઓહમ। આપણો કયો પોઈન્ટ છે એ અને આપણો પોઈન્ટ કયો છે બી
राइट एटले सुधी सब खबर पड़ी बदा ने ओके आटले सुधी आप पहुंची गया। हम नेक्स्ट स्टेप शू है आप भाई आ वस्तु आप जुए तो आपने शू देखाय कि भाई अँ आ 35x3 અને 35x3 એકબીજાના કેવા છે તો કે એકબીજાના કેવા છે પેરેલલમાં છે રાઈટ તો પેરેલલમાં હોય તો આપણે એનું શું કરીશું તો કે પેરેલલ છે તો એનું આપણું રેઝિસ્ટન્સના પેરેલલનું સૂત્ર વાપરીશું તો અહીંયા આપણું સ્ટેપ નંબર 3 આ આપણું સ્ટેપ નંબર 2 હવે આપણું સ્ટેપ નંબર 3 શું વાપરીશું કે ભાઈ બોથ रेजिस्टेंस ऑफ 30x3 ओहम आर केवा छे पैरेलल राइट पैरेलल सो एम नो इक्विवेलेंट रेजिस्टेंस केटलो थशे तो कि भाई आर इक्विलेंट बराबर किलो थसे तो के 35 શું આવશે આપણું આર ઇક્વિલેન્ટ નો ફોર્મ્યુલા કે ભાઈ આર ઇક્વિલેન્ટ બરાબર કેટલો થઈ ગયો 35 છેદમાં 3 ગુણ્યા 35 છેદમાં 3 નીચે શું થશે સરવાળો થઈ જશે 35 3 પ્લસ 35 3 રાઈટ હવે શું થશે આપણે આનું સિમ્પ્લિફિકેશન કરીશું રાઈટ હવે આનું સિમ્પ્લિફિકેશન કરીશું એટલે આપણે સિમ્પલ શું મળશે હવે આનું સિમ્પ્લિફિકેશન કરીશું સિમ્પ્લિફિકેશન કરીશું તો શું મળશે આપણે 35x6 ઓહમ મળશે આપણે આર ઇક્વિલેન્ટની વેલ્યુ राइट कि भाई आ आप सीम्प्लिफिकेशन है सीम्प्लिफिकेशन आप के मल्से कि भाई आर इक्विलियम बराबर 35x6 वेल्यू मल्से राइट हवे शू कीधु कि भाई आ बने से पेरेल करू और आपने के लिए मिली 35x6 तो आप आने फर्धर जो फिगर है फर्धर आप सीम्प्लिफिकेशन करूँ तो आज ब्रांच है वच्चे नहीं है तो एमने मज राखीशू इन्हें आप अत्यारे कोई टच करवा है નહીં એને આપણે એમને જ રાખીશું રાઈટ હવે આ બે બ્રાન્ચ છે એનું આપણે જે પેરેલલ કર્યું તો હવે એનું શું થઈ જશે એક બ્રાન્ચ થઈ જશે થઈ ગયું આ રીતે ઓકે આપણું કેટલું હતું તો કે આપણે આ 7 ઓહમ હતા આ કેટલા હતા તો કે 14x3 ઓહમ હતા આપને કેટલા મળ્યા 35x6 ઓહમ રેઝિસ્ટન્સ મળે હવે આપણે શોધવાનું કોની ગણ્યું વચ્ચે હતું તો કે એ અને આપણો આ રેઝિસ્ટન્સ બી રેઝિસ્ટન્સ એ અને રેઝિસ્ટન્સ બી આ વચ્ચેનું આપણે ઇક્વિલન્ટ રેઝિસ્ટન્સ શોધવાનો હતો રાઈટ હવે આ વસ્તુ જોઈએ તો કે આ અને આ બંને એકબીજાના કેવા થઈ ગયા સિરીઝમાં થયા કહેવાય 35x6 રેઝિસ્ટન્સ અને 14x3 આ બંને એકબીજાના કેવા કહેવાય સિરીઝમાં કહેવાય રાઈટ અને આના શું કહેવાય પેરેલલમાં કહેવાય રાઈટ અહીંયા આપણે આ 7 ઓહમ નહીં પરંતુ 14 ઓહમ છે અહીંયા બી આપણે 14 આગળથી આપણે લખવામાં થોડી મિસ્ટેક કરી રાઈટ આપણા ગયેલા છે 14 ઓહમ આપણા 14x3 અને 35x6 અહીંયા 35x6 અને 14x3 આ બંને એકબીજાના કેવા છે પેરેલલમાં રાઈટ તો આ પેરેલલમાં છે અને આને કેવા છે સિરીઝમાં કહેવાય રાઈટ તો હવે આપણે પહેલા શું કરીશું આ બંને પેરેલલમાં છે તો આપણું નવું સ્ટેપ 4 સ્ટેપ નંબર 4 કે ભાઈ બોથ રેઝિસ્ટન્સ ઓફ 35x6 ઓહમ એન્ડ 43x3 ઓહમ આર કેવા છે પેરેલલમાં સો ઇક્વિલન્ટ
रेजिस्टन्स आर એટલે હવે આનો આપણે ઇક્વિલિયન્ટ રેઝિસ્ટન્સ શોધીશું રાઈટ કે ભાઈ કેવું છે આર ઇક્વિલિયન્ટ 35/6 ગુણ્યા 14/3 છેદમાં 35/6 પ્લસ 14/3 રાઈટ આ રીતનું થયું હવે આપણે આનો આન્સર શું મળશે તો કે 63/6 આટલું મળશે હવે આનું વધુ સિમ્પ્લિફિકેશન કરીશું તો શું થશે તો ભાઈ 21/63 અને 3 × 2 = 6 તો આપણે કેટલો મળશે 21/2 રાઈટ તો હવે આ બંને વચ્ચે આપણે શું કરી શકીએ આનું વધુ સિમ્પ્લિફિકેશન કરતા આપણે કંઈક આ રીતની ફિગર મળશે રાઈટ આ કેટલું હતું આપણું 14 ઓહમ હતા અને આપણે કેટલું મળ્યું આ 21/2 ઓહમ આપણા કેટલા હતા 14 ઓહમ બરોબર અને આપણું શું થઈ ગયું એ અને આપણું આ શું થઈ ગયું બી રાઈટ હવે આપણે શું કરીશું સ્ટેપ નંબર 5 બરોબર સ્ટેપ 5 એન્ડ ફાઇનલ સ્ટેપ આપણો સ્ટેપ 5 માં શું થશે કે ભાઈ આ બંને એકબીજાના કેવા છે પેરેલલમાં તો ફરી આપણે શું યુઝ કરીશું બંને પેરેલલ વાળું ફોર્મ્યુલા યુઝ કરીશું અહીંયા આપણે એક મિસ્ટેક કરી છે અહીંયા આ બંને છે એકબીજાના પેરેલલમાં નહીં પરંતુ સિરીઝમાં છે કેવા છે એકબીજાના સિરીઝમાં રાઈટ આ બંને એકબીજાના સિરીઝમાં કહેવાય તો આ બંને વચ્ચેનો શું થશે સરવાળો થશે શું થશે સરવાળો થશે એટલે 35/6 આપણે એમ મૂકી નાખીએ પ્લસ કેટલા થઈ ગયું 35/6 પ્લસ 14/3 રાઈટ હવે એનું સિમ્પ્લિફિકેશન કેટલું થશે 63/6 7 6 અહીંયા 3 × 2 = 6 14 28 ને 20 35 ને 36 37 બરોબર કે ભાઈ આ અહીંયા કેટલો છે લસા લેવાનો આવશે અહીંયા 6 છે અહીંયા કેટલા છે 3 તો અહીંયા 6 કરવા હોય તો અહીંયા આપણે 2 વડે આને ગુણવું પડે રાઈટ તો 14 × 2 કેટલા થાય 28 28 ને 35 કેટલા થશે 63 અહીંયા આપણું કેટલું આવી જશે છેદમાં 6 તો 6 ઉપર 63 તો અહીંયા કેટલું 3 વડે ભાગાકાર કરીએ તો 3 × 2 = 6 અને 21/63 તો અહીંયા 21 આવી ગયા અહીંયા 2 આવી ગયા તો 21/2 આપણો આ બંનેનું કેટલું પેરેલલમાં થઈ ગયું બરોબર હવે સ્ટેપ નંબર 5 આ બંને એકબીજાના કેવા થઈ ગયા પેરેલલમાં આ બંને કેવા હતા એકબીજાના સિરીઝમાં આપણે આને બતાવી દઈએ તો આ બંને કેવા છે એકબીજાના સિરીઝમાં અને હવે આપણે સ્ટેપ 5 માં બંને કેવા છે બોથ રેઝિસ્ટન્સ પેરેલલ છે રાઈટ તો હવે અહીંયા આપણે પેરેલલ વાળું ફોર્મ્યુલા યુઝ કરીશું લાસ્ટ એન્ડ ફાઇનલ કે ભાઈ 14 × 21/2 અપોન 14 + 21/2 રાઈટ આ રીતનું આપણું ફોર્મ્યુલા છે હવે આનું આપણે સાદુફિકેશન આપીશું કે ભાઈ આ 2 છે અને 14 છે તો 14 × 2 કેટલા થાય ઓકે આ બંનેનો આપણે છેદ ઉડાડીએ તો અહીંયા કેટલા વધે 7 તો કે 7 × 21 = અહીંયા 2 છે 14 છે તો આ લસામાં જાય તો 14 × 2 કેટલા થાય 28 28 + 21 28 + 21/2 રાઈટ આ 2 × 2 શું થઈ જશે અહીંયાથી ઉડી જશે એટલે આ 21 ને 7 7 × 7 = 14 અને આ 29 + 49 = 2 હવે આનો આપણે સોલ્યુશન આપીશું તો આપણો કેટલો જવાબ આવશે 6 ઓહમ જવાબ આવશે આપણો શું છે
फाइनल आंसर, राइट विद्यार्थी मित्रों, आपड़ो केवो छे फाइनल आंसर जे आपड़े शोधवानो कीधो हतो, आर इक्विवेलेंट बराबर 6 ओहम मळशे। फरी एक वार आपड़े क्विक रिविजन करी लईशुं के भाई आपड़े कया कया स्टेप कर्या, राइट। तो आपड़ी रकम कंईक आ रीतनी हती, राइट, अने आपने एवुं कीधुं हतुं ए अने बी वच्चेनो आपड़े इक्विवेलेंट रेजिस्टन्स फाइन करवानो छे, राइट। तो आपणुं पहेलुं स्टेप शुं छे के भाई अहींया आपणे कंईक डेल्टा प्रमाणे देखाय छे, तो कन्वर्टिंग डेल्टा बीसीडी इंटू स्टार बीसीडी, राइट। तो आपणे आ कन्वर्ट कर्युं अने जे डेल्टा हतुं एने आपणे स्टारमां कन्वर्ट करी नाख्युं, राइट। हवे में कीधुं हतुं के भाई डेल्टानुं स्टारमां करवानुं छे, ज्यारे त्रणे त्रण रेजिस्टन्स छे एनी वेल्यू समान होय तो एनું શું થઈ જશે, 3 વડે ડિવાઈડ કરી દેવાનું। તો અહીંયા 14/3, અહીંયા બી 14/3 અને અહીંયા 14/3, આ આપણું લોજિક હતું, બરાબર। તો ભાઈ આપણે ડાયરેક્ટ વાપર્યું, હવે આને આપણે કન્વર્ટિંગ કરીશું ફોર્મ્યુલા પ્રમાણે। તો ફોર્મ્યુલા આપણે આર બી ઓનું ફોર્મ્યુલા વાપરીશું તો આપણે શું મળશે, સેમ જવાબ 14/3, અહીંયા બી 14/3, અહીંયા બી 14/3, રાઈટ। હવે આ વસ્તુ છે, હવે આનો નેક્સ્ટ સ્ટેપ શું હશે કે ભાઈ અહીંયા 7 ઓહમ અને 14/3 એકબીજાના કેવા છે, પેરેલમમાં, એ જ પ્રમાણે અહીંયા પણ 7 અને 14/3 આ રેઝિસ્ટન્સ છે એકબીજાના કેવા છે, પેરેલમમાં। તો આપણે ઇક્વિલન્ટ રેઝિસ્ટન્સ કરીશું, બરાબર, બંને એકબીજાના કેવા છે, સિરીઝમાં। તો ઇક્વિલન્ટ રેઝિસ્ટન્સ કેટલો મળશે આપણે, 35/3, અહીંયા બી કેટલો મળશે, 35/3, બરાબર। અહીંયા આપણે શું વાપર્યું હતું, તો કે આપણે અહીંયા સિરીઝ ફોર્મ્યુલા વાપર્યું હતું સિરીઝમાં, રાઈટ। હવે આ બંને છે એને આપણે નેક્સ્ટ ફિગર સિમ્પ્લિફિકેશન કરીને અહીંયા બંને બાજુ શું મૂકી દીધું, 35/3 મૂકી દીધા, આ બંને તો આપણે એમને એમ જ રાખ્યું, રાઈટ। હવે અહીંયા શું થાય છે કે ભાઈ આ 35/3 અને આ 35/3 આ બંને પણ એકબીજાના કેવા છે, તો કે એકબીજાના કેવા છે, પેરેલલમાં। તો આપણે ફરી પેરેલલનું ફોર્મ્યુલા વાપર્યું અને આપણે ઇક્વિલન્ટ રેઝિસ્ટન્સ કેટલો મળ્યો, 35/6, રાઈટ, કેટલો મળ્યો, 35/6, રાઈટ। હવે જે આ 35/6 છે એ આપણે અહીંયા પુટ કરી નાખ્યા, હવે આનું વધુ સિમ્પ્લિફિકેશન જો તો આપણે શું ખબર પડે કે ભાઈ આ 35/6 અને 14/3 એકબીજાના કેવા છે, સિરીઝમાં છે, અહીંયા વચ્ચે શું છે, બી છે, આપણું શું છે, એ, એટલે આ બંને કેવા કહેવાય, સિરીઝમાં કહેવાય, રાઈટ। તો હવે આપણે એનું સિરીઝ આપણે જોઈશું તો કેવું મળશે, 35/6 પ્લસ 14/3, એટલે કે અહીંયા બે વડે ગુણ ઉપર કેટલા થાય, 63, નીચે કેટલા થાય, 6, હવે આનો ભાગાકાર કરીશું 3 વડે તો કેટલા મળશે, 21/2। તો હવે આ 21/2 અને 14 આ બંને આપણું ફાઇનલ સ્ટેપ 5માં એકબીજાના કેવા થઈ ગયા, પેરેલલમાં થઈ ગયા, રાઈટ। તો ફરી આનું આપણે પેરેલલવાળું સૂત્ર વાપરીશું, કિંમત મૂકીશું તો આપણો આન્સર કેટલો આવી જશે, 6 ઓહમ આન્સર આવી જશે, રાઈટ વિદ્યાર્થી મિત્રો। તો આપણો આ ચોથા નંબરનો દાખલો પણ પડી હશે કે ભાઈ કઈ રીતે આપણે આનું સિમ્પ્લિફિકેશન આપવું, કે પહેલાં સ્ટાર છે તો એનું આપણે ડેલ્ટામાં કન્વર્ટ કરો, ડેલ્ટા છે તો સ્ટારમાં કન્વર્ટ કરો, પછી આપણે સિરીઝ છે, પેરેલર છે તો બંનેનું સિરીઝ હોય તો સિરીઝનું ફોર્મ્યુલા વાપરો, ભાઈ રેઝિસ્ટન્સ સિરીઝમાં હોય તો શું થાય, એનો સરવાળો થાય, R1 + R2 + R3, જ્યારે પેરેલરમાં હોય તો શું થાય, એનો 1 + R1 + 1 + R2 + 1 + R3, આ રીતે એનું પેરેલરનું ઇક્વેશન વાપરો અને આપણું એનું ફાઇનલ આન્સર લાવવાનો। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, તો પડી હશે કે ભાઈ કઈ રીતે આપણે આનું સિમ્પ્લિફિકેશન આપવું, કે પહેલાં સ્ટાર છે તો એનું આપણે ડેલ્ટામાં કન્વર્ટ કરો, ડેલ્ટા છે તો સ્ટારમાં કન્વર્ટ કરો, પછી આપણે સિરીઝ છે, પેરેલર છે તો બંનેનું સિરીઝ હોય તો સિરીઝનું ફોર્મ્યુલા વાપરો, ભાઈ રેઝિસ્ટન્સ સિરીઝમાં હોય તો શું થાય, એનો સરવાળો થાય, R1 + R2 + R3, જ્યારે પેરેલરમાં હોય તો શું થાય, એનો 1 + R1 + 1 + R2 + 1 + R3, આ રીતે એનું પેરેલરનું ઇક્વેશન વાપરો અને આપણું એનું ફાઇનલ આન્સર લાવવાનો। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।